આ ફોનની કિંમત 999 રૂપિયા છે। આમાં તમને એક કેમેરો પણ જોવા મળી જાય છે। આમાં તમે વિડીયો જોઈ પણ શકશો, ગીત પણ સાંભળી શકશો અને આ મોબાઈલથી તમે પેમેન્ટ પણ કરી શકશો। તો કેમ છે મારા ગુજરાતી મિત્રો, મજામાં ને? આજે હું તમારી સાથે લઈને આવી ગયો છું એક મસ્ત બજેટ ફોન, એટલે કે Jio Bharat K1। આ છે આ ફોનનું બોક્સ, જેની ઉપર લખ્યું છે કાર્બન ભારત K1 અને હા, આમાં એક મોરનું ચિત્ર પણ બનાવવામાં આવ્યું છે, તે બહુ મસ્ત લાગે છે। આ મોબાઈલ મારી પાસે છેલ્લા 2 મહિનાથી આવી ગયો હતો અને અમારી જે હિન્દી ચેનલ ચાલે છે ને Divy Tech, તે ચેનલમાં અમારો ફૂલ વિડીયો પણ આવી ગયો છે, તો અહીં ક્લિક કરીને જોઈ લેજો, તમને લિંક શો થતી હશે। અને ઇન્સ્ટાગ્રામમાં ઘણા મારા મિત્રો મને કહેતા હતા કે તમે Jio ફોન આવ્યો છે ભારત K1, એની ઉપર તમે વિડીયો બનાવો ને, એટલે મારા ગુજરાતી મિત્રો હું તમારી માટે સ્પેશિયલ આ વિડીયો લઈને આવ્યો છું। તો ચાલો જલ્દીથી બોક્સને ઓપન કરી લઈએ અને જોઈએ કે બોક્સની અંદર શું જોવા મળે છે। તો અહીં તમને ઉપરની સાઈડ પહેલા એક ચાર્જર જોવા મળી જશે અને ડોક્યુમેન્ટેશન જોવા મળી જશે અને એક બેટરી છે જે અલગથી આપવામાં આવે છે અને આપણો ફોન પણ। તો અહીં તમને આગળની બાજુ ભારત લખેલું જોવા મળી જાય છે। તો મિત્રો આજે આપણે આ ફોનને જોઈએ કે આ ભારત શબ્દનો તે સરખી રીતે ઉપયોગ કરે છે કે નહીં। તો નીચેની સાઈડ જોઈએ તો તમને અહીં એક ચાર્જિંગ કરવાનો પોઈન્ટ મળી જશે, એની સાઈડમાં તમને 3.5mm જેક જોવા મળી જશે અને એની સાઈડમાં માઇક જોવા મળી જશે અને ઉપરની સાઈડ એક તમને લાઇટ જોવા મળી જશે અને પાછળની સાઈડ જોઈએ મિત્રો તો અહીં તમને એક કેમેરો જોવા મળી જાય છે। હા મિત્રો, 1000 રૂપિયાના ફોનમાં પણ કેમેરો જોવા મળી જાય છે અને કેમેરાની સાઈડમાં લખ્યું છે MP3 અને કેમેરાની સાઈડમાં તમને સ્પીકર જોવા મળી જાય છે। તો ચાલો હવે આમાં બેટરી નાખીને જોઈએ કે આ મોબાઈલ ઓપન તો થાય છે કે નહીં। ચાલુ થઈ ગયો, જો વાવ। અહીં તમને કીપેડ તો મિત્રો બહુ સારો એવો જોવા મળી જાય છે અને આની સ્ક્રીનની સાઈઝની વાત કરું ને મિત્રો તો તમને 1.7 ઇંચની જોવા મળી જશે। બહુ નાની સ્ક્રીન છે પણ ચાલશે। મેન્યુ જોઈએ ને મિત્રો તો અહીં તમને બધી જીઓની જ એપ્લિકેશન જોવા મળી જશે, જીઓ સાવન, જીઓ સિનેમા અને બીજી ઘણી જીઓની એપ્લિકેશન તમને એમાં જોવા મળી જાય છે। મેન્યુ મિત્રો બહુ સારું એવું જોવા મળી જાય છે અને હવે આનો કેમેરાનો ટેસ્ટ પણ આપણે જોઈએ કેમેરો કેવો ચાલે છે। તો હું એક ફોટો ક્લિક કરું છું, જોઈએ કેવો ફોટો આવે છે। અહીં મિત્રો તમને કેમેરો જોવા મળી જાય છે, જે કેમેરો છે 0.3MP નો। હા મિત્રો, 0.3MP નો। પણ ચાલો એના પિક્ચરની ક્વોલિટી જોઈએ કે કેવો ફોટો આવે છે। પિક્ચર અહીં તમને બતાવી દઉં છું, જો મિત્રો કેવું છે। બાકી તો તમને જે કીપેડ ફોનમાં જોવા મળે છે તે બધું આમાં જોવા મળી જ જશે, પણ આમાં એક વસ્તુ એવી ખાસ છે જે છે કે આમાંથી તમે યુપીઆઈ પેમેન્ટ કરી શકશો। હા મિત્રો, આ ફોન દ્વારા તમે યુપીઆઈ પેમેન્ટ કરી શકશો, એટલે હવે મિત્રો તમારે કોઈ 7000 કે 10,000 નો મોબાઈલ લેવાની જરૂર નથી, તમે આ 1000 રૂપિયાના મોબાઈલ દ્વારા પણ ઓનલાઈન બેન્કિંગ કરી શકો છો। એટલે આ મને બહુ જ ગમ્યું। યુપીઆઈ પેમેન્ટ તો ફક્ત મિત્રો જીઓ પે દ્વારા જ થશે, એટલે તમે જોઈ રહ્યા છો ને મિત્રો અહીં એપ્લિકેશનો પણ જીઓની જોવા મળી જાય છે અને પેમેન્ટ સિસ્ટમ પણ જીઓ દ્વારા જ થાય છે, એટલે જીઓ કંપની બધાને પોતાની તરફ વાળવા માંગે છે। અને મિત્રો આ ફોન બનાવવા પાછળનું મેઇન કારણ એ જ છે કે તે બધાને 4G તરફ વાળવા માંગે છે। હા મિત્રો, આ 4G મોબાઈલ છે, આમાં તમે 4G ઇન્ટરનેટ પણ યુઝ કરી શકશો, આમાં તમે YouTube પણ જોઈ શકશો અને WhatsApp તો મિત્રો ચલાવી શકશો, પણ એની માટે તમારે થોડુંક વધારે એડવાન્સ બનવું પડશે। નોર્મલી તમે આમ WhatsApp નહીં ચલાવી શકશો। અને મેં તમને પહેલા કહ્યું હતું એમ કે આમાં જીઓ સિનેમા આવે છે, એટલે કે તમે જીઓ સિનેમાના બધા જ કન્ટેન્ટ જોઈ શકશો, જેમ કે મૂવી થઈ ગઈ, વેબ સિરીઝ થઈ ગઈ, IPL થઈ ગઈ, બધું જ તમે આમાં જોઈ શકશો। અને તમને આમાં 1000 mAh ની બેટરી જોવા મળી જાય છે, તે બેટરી લાઈફ સારી એવી આપે છે। અને જ્યારે તમને સોંગ સાંભળવાનું મન થાય તો તમે જીઓ સાવન દ્વારા સોંગ પણ સાંભળી શકશો। અને હા, આમાં રેડિયો પણ આવે છે, તમે રેડિયોમાં ન્યૂઝ પણ સાંભળી શકો છો અને મેં તમને કહ્યું એમ YouTube પણ જોઈ શકો છો। અને મિત્રો જે અહીં ભારત લખ્યું છે ને તે શબ્દોનો તે સારી રીતે ઉપયોગ પણ કરે છે। આ ફોનમાં તમને 22 ભાષા જોવા મળી જશે, જે બધી જ ભારત સરકાર દ્વારા માન્ય ભાષા છે। આ ફીચર મને પર્સનલી બહુ જ ગમ્યું, એટલે કે ભારતના બધા જ નાગરિક આ ફોનને યુઝ કરી શકશે, ભલે પછી તે કેરળમાં રહેતો હોય, દિલ્હીમાં રહેતો હોય કે આપણા ગુજરાતમાં રહેતો હોય, બધા પોતાની ભાષા સેટ કરીને આ મોબાઈલને યુઝ કરી શકશે, તે મને બહુ જ ગમ્યું। બાકી એની બિલ્ડ ક્વોલિટી તો મિત્રો બહુ સારી એવી જોવા મળી જાય છે। હું જ્યારે આ ફોનને ટેસ્ટ કરતો હતો ત્યારે મારા હાથમાંથી પડી ગયો હતો, પણ આ મોબાઈલને કંઈ થયું ના હતું। અને મેં તમને પહેલા કહ્યું હતું એમ મિત્રો, આ ફોનની કિંમત તમને 999 રૂપિયા જોવા મળી જાય છે, એટલે કે 1000 રૂપિયામાં પણ 1 રૂપિયો ઓછો। અને હા મિત્રો, આપણા 1000 સબસ્ક્રાઇબર કેદી કરવાના છે, તો જલ્દી ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો, એટલે આપણે પણ 1000 સુધી પહોંચી જઈએ। બાકી મિત્રો આ ફોન તો તમને સારો એવો ઉપયોગી બનવાનો જ છે। તમે એમાં જીઓ સિનેમા દ્વારા જીઓ સિનેમાના બધા કન્ટેન્ટ જોઈ શકશો, ગીત સાંભળી શકશો, મૂવી જોઈ શકશો
અને તમે ડેઈલી યુઝમાં સારો એવો ઉપયોગ કરી શકશો. આનાથી તમે પેમેન્ટ પણ કરી શકશો. તે મને બહુ ગમ્યું. 999 રૂપિયાનો મોબાઈલ છે, પણ 999 તમારા વસૂલ થઈ જશે. એટલે મારા ગુજરાતી મિત્રો, એક વખત તો આ ફોનને તમારે ટ્રાય કરવો જ જોઈએ. તો ડિસ્ક્રિપ્શનમાં તમને આની લિંક મળી જશે, ત્યાંથી તમે આ ફોનને બાય પણ કરી શકશો. બાકી તમને કેવો લાગ્યો આ મોબાઈલ જલ્દી કોમેન્ટમાં કહેજો. અને જો તમારો કોઈ મિત્ર એના પપ્પાને આ મોબાઈલ અપાવવા માંગતો હોય ને મિત્રો, તો આ વિડીયો એને પણ મોકલી દેજો, એટલે એને પણ ખબર પડે કે આ મોબાઈલમાં શું શું વસ્તુ સારું છે. તો જલ્દીથી આ વિડીયોને લાઈક કરી નાખજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો અને બાજુનું બેલ આઇકન જરૂર પ્રેસ કરજો, એટલે તમને નવા વિડીયો આવે એટલે તરત અપડેટ મળી જાય. તો મળીશ તમને એક નવા ફોનની સાથે એક નવા વિડીયોની અંદર. ત્યાં સુધી જોતા રહો ડીવી ટેક ગુજરાતી. જય જય ગરવી ગુજરાત.